તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR લાઈવ પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત. નમસ્કાર દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે મહેમા ત્રિવેદી. તો આજે આપણે વાત કરવાના છે ખાંસી અને કફને લગતી સમસ્યા અને તેના નિવારણ વિશે. તો આ અંગે સચોટ માર્ગદર્શન આપવા ઉપસ્થિત છે આપણી સાથે ગુજરાતની સૌપ્રથમ મલ્ટી સ્પેશિયાલિસ્ટ આયુર્વેદ નિસર્ગ આયુર્વેદના ચીફ ફિઝિશિયન વૈદ્ય રાજેશ ઠક્કર. જી રાજેશભાઈ, આપનું ખૂબ હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. જી, તો આપણે ગયા એપિસોડમાં જે ખાંસી અને કફ થતો હોય છે, જે જૂની ખાંસી અથવા જૂનો કફ હોય છે, તે કઈ રીતે થાય છે અને તેના લક્ષણો કયા છે તે વિશે આપણે વાત કરી હતી. પરંતુ હવે આપણે આજે તે થઈ ગયા પછી તેનું નિવારણ કઈ રીતે લાવવું, તેને જડમૂળમાંથી ઘરે બેઠા કેવી રીતે તેનો ઉપચાર કરવો, તે અંગે આજે આપણે વાત કરીશું. તો રાજેશભાઈ, સૂકી ખાંસી અને સૂકો કફ આપણે ગયા વખતે વાત કરી કે કઈ રીતે થાય છે, તેના લક્ષણો. તો આયુર્વેદ પ્રમાણે તેને જડમૂળમાંથી કેવી રીતે કાઢી શકાય, ઘરે બેઠા કઈ રીતે તેનો ઉપચાર કરી શકાય? ચોક્કસ. એટલે બંને વસ્તુ છે કે ધારો કે કોઈકને પ્રાથમિક રીતે લક્ષણો આવે કે 2-5 દિવસથી કે 2 દિવસથી ખાંસી છે, તો એનો ઘરે બેસીને સામાન્ય ઘરગથ્થુ ઉપચાર બી કરવો હોય તો પણ થઈ શકે છે. અને ઘણા લોકોને મહિનાઓ જૂની, વર્ષો જૂની ખાંસી છે, મળતી નથી, તો ચોક્કસ સલાહ છે કે આયુર્વેદિક ઉપચાર જ તમે કરાવો. કેમ કે ઘણી બધી આપણે ગયા એપિસોડમાં જોયું કે ખાંસી એ ઘણા બધા રોગોના લક્ષણ સ્વરૂપે હોઈ શકે. ટીબીને કારણે હોઈ શકે, દમને કારણે હોઈ શકે છે, બ્રોન્કાઇટિસને કારણે હોઈ શકે છે, ફેફસા ન્યુમોનિયાને કારણે પણ હોઈ શકે. અત્યારે હાલ કોવિડનો જે આપણે ચેપ લાગ્યો છે, તો એમાં પણ સૂકી ખાંસી એક બહુ મોટા લક્ષણ સ્વરૂપે હોય. એટલે કોઈ પણ બેક્ટેરિયલ ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન કે એવું હોય તો એને કારણે ફંગલનું ઇન્ફેક્શન હોય તો પણ થઈ શકે છે. કોઈ ફેફસામાં ચાંદી પડી હોય એવા કારણો હોય તો હોઈ શકે છે. રોગની ગંભીરતા હોય તો વૈદ્ય પાસે જવું જોઈએ અને એ ચોક્કસ નિદાન કરાવીને એની સારવાર કરાવી જોઈએ. અને ઘરગથ્થુ હોય તો એના વિશે આપણે પ્રાથમિક થોડીક ચર્ચા કરીશું કે આટલું ઘરગથ્થુ ઔષધિથી પ્રાથમિક ખાંસી હોય તો એને આપણે કઈ રીતે મટાડી શકીએ. જી રાજેશભાઈ, તો પહેલા આપણે વાત કરી કે સૂકી ખાંસી. તો સૂકી ખાંસી હોય તેને ઘરે ઘરગથ્થુ ઇલાજ આયુર્વેદના સચોટ પેલા નિદાન પ્રકારે આપણે કઈ રીતે તેને મટાડી શકાય? હા, આપણા મોટે ભાગે ઘરમાં છે ને હળદર છે, એલચી છે, તજ છે, કાળામરી છે, આ બધી વસ્તુઓ છે ને એ બહુ જ ઉપયોગી થઈ શકે. કેટલાક ઘરોમાં જો અરડુસી હોય તો અરડુસી, જેને સંસ્કૃતમાં વાસા કહેવામાં આવે, સારામાં સારું ઔષધ છે. પણ કફવાળી ખાંસી હોય તો અરડુસી વાપરવાનું છે. અરડુસીના 10 થી 15 પાંદડા અથવા 20 પાંદડા સુધી લઈ શકે મોટી વ્યક્તિ હોય. નાનું બાળક હોય તો 3 થી 4 કે 5 પાંદડા સુધી લઈ શકાય છે. એનો ક્રશ કરી એનો રસ કાઢીને મધ સાથે લઈ શકાય. અરડુસીને ગરમ કરીને પણ એનો ઉકાળો બનાવીને લઈ શકાય. કોઈ દર્શક મિત્ર છે? જી, આપણી સાથે દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો, ફેમિલી ડોક્ટર માં આપનું સ્વાગત છે. જી, આપના ટીવી નો અવાજ બંધ કરી દો. હેલો જી, આપના ટીવી નો અવાજ બંધ કરી દેશો. પછી આપનું નામ જણાવો. પટેલ અનિલભાઈ. જી અનિલભાઈ, ક્યાંથી વાત કરો છો? અમદાવાદ. જી, જણાવો આપનો પ્રશ્ન. ખાંસી આવે, ખાલી ખાંસી આવે? કેટલા દિવસથી આવે છે? 1-2 દિવસ. 2 દિવસથી જ આવે છે. ઓકે. અને તમારે સૂકી ખાંસી કે કફવાળી છે? સૂકી ખાંસી. ઓકે. અને તાવ કેવું કઈ છે? કોઈ તાવ નથી, કોઈ નથી. બીજા કોઈ લક્ષણો નથી, ફક્ત સૂકી ખાંસી છે. તો બે વસ્તુ છે કે થોડી સૂંઠ લો, થોડી હળદર લો, અને જો કાળા મરી પડ્યા હોય તો થોડા કાળા મરીનો ભૂકો કરી નાખો. આ ત્રણેય વસ્તુ ઘરેથી મિશ્ર કરી અને થોડું લગભગ 1 ગ્રામ જેટલું કહી શકાય ત્રણેયનું જે મિશ્રણ છે એ તમે ચાટી શકો છો મધ સાથે. અને આખો દિવસ તમારે હળદર હોય ને, એને કોરી હળદર 4 ચપટી જેટલી એ લઈ અને મોઢામાં સતત રાખ્યા કરવાની. એટલે કેવું હોય કે ફક્ત કોરી હળદર મોઢામાં રાખી અને ગળામાં રાખવાની, ઉપર પાણી નહીં પીવાનું 5-10 મિનિટ સુધી. એટલે કોરી હળદર ત્યાં ગળા ઉપર અસર રહેશે તો તરત તમને ખાંસીમાં રાહત થશે. ઠંડક વાળી વસ્તુ છોડી દો. અત્યારે હાલ આપણે જોયું છે કે માવઠું થયું છે, સિઝન બદલાયું છે, ઋતુ બી પર્યાય છે, તો ગળપણ અને ઠંડક છોડી દેજો. ઓકે. જી રાજેશભાઈ, આપણે વાત કરી કે સૂકી ખાંસીની,
તો હવે આપણે વાત કરીએ કે કફવાળી ખાંસી. તો કોઈ દર્શક મિત્ર કોઈને કફવાળી ખાંસી હોય તો આયુર્વેદ પ્રમાણે તેને જડમૂળમાંથી કેવી રીતે તેને નિકાલ કરી શકાય? ચોક્કસ. આપણે હમણાં જે જોયું એ પ્રમાણે એક અરડુસી અને બીજી એક હળદર, આ બે વસ્તુ છે. ઘણા બધા ઘરોમાં કદાચ કુંડું હોય ને તો પણ ત્યાં ફ્લેટમાં રહેતા હોય ને તો પણ અરડુસીને તમે વાવી શકો છો એ કુંડામાં, અને સાથે સાથે મોટું નીચે બંગલા કે ટેરામેન્ટ કે એવું હોય તો ત્યાં પણ વાવી શકાય છે. તો એ સારામાં સારી ઔષધિ છે. એમનેમ પણ તજનો ભૂકો, તજનો ટુકડો મોઢામાં રાખીને ચૂસ્યા કરવો. જેઠીમધ નામનું એક વનસ્પતિ આવે, બહુ જ સરસ, ઉત્તમમાં ઉત્તમ ખાંસીની દવા હોય તો એ સારામાં સારી છે એવું કહી શકીએ આપણે. જેઠીમધ નું લાકડું આવે એકદમ નાના, મિનિટોમાં હાથ આપે એટલું ઉત્તમ ઔષધ છે. તો જેઠીમધ નું હંમેશા લાકડાના થોડા ટુકડા હોય નાના નાના, એ ઘરમાં કોઈ પણ વ્યક્તિએ અમે વસાયેલા રાખવા જોઈએ. જી. તો હવે કોઈ નાના બાળકને હોય તો તે દૂર કરવા માટે શું કરી શકાય? તો એને કોઈ ગરમ ના પડે તેવું કોઈ ઈલાજ ખરો કે આયુર્વેદિક પ્રમાણે તેને આગળ જતા તે કોઈ ગરમ દવા નડે નહીં, તે માટે શું કરી શકાય? ચોક્કસ. એમાં આ જે છે જેઠીમધ છે એની સાથે સાથે કરકટ શૃંગી એટલે કાકડા શીંગી નામની એક વનસ્પતિ આવે છે. અને જો નાના બાળકને હોય તો કેવું હોય, એની ઉંમર પ્રમાણે, એની વય કેટલા મહિના છે, કેટલા દિવસ છે, તો એ પ્રમાણે કેવું હોય, વ્યાધિનું બળ કેટલું છે અને જે દર્દી છે એનું બળ કેટલું છે એની ઉપરથી ડોઝ નક્કી થાય. તો એ તમારે વૈદ્ય જે છે ને દરેક વ્યક્તિએ બદલાય, દરેક પરિસ્થિતિમાં બદલાય. તો શક્ય બને ત્યાં સુધી વૈદ્યની સલાહ પ્રમાણે માર્ગદર્શન લઈને આગળ વધવું જોઈએ. કેમ કે એ ડોઝ નક્કી કરવો ને કે 1 રતી આપવી, 5 રતી આપવી કે 10 રતી આપવી, એનું કેટલું માત્રા આપવી છે બાળકની ઉંમર ઉપર આધારિત હશે. તો એ પ્રમાણે નિષ્ણાત વૈદ્યની સલાહ પ્રમાણે લઈ શકાય. એક બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણ આવે છે, તો એની અંદર આ બધી વસ્તુઓ આવે છે. તો કાકડા શીંગી આવે છે, અતિવિષ આવે છે, નાગરમોથ આવે છે. તો એ જે છે સારામાં સારું બાળકોનું ઔષધ છે. અને લગભગ અડધાથી 1 ગ્રામ જેટલું એ મધ સાથે આપી શકાય. જો 10 મહિનાથી 8-10 મહિનાથી ઉપરનું બાળક હોય તો 1 ગ્રામ બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણ એ નિયમિત રીતે 2 વખત આપવામાં આવે તો કફ ઓછા થઈ જાય. ખાંસી હોય 2-5 દિવસની તો પણ એ તરત રાહત આપી શકે. જી રાજેશભાઈ, હમણાં ઘણા લોકો આ જે કફ શરદી હોય છે તેને સિરિયસલી લેતા નથી હોતા. આમ થોડા 4-5 દિવસ હોય તો એમ ઘરગથ્થુ ઇલાજ કરતા હોય છે, ડોક્ટરને બતાવતા નથી હોતા. તો તે અંગે આપ શું જણાવશો કે ડોક્ટરનું પહેલા તેમની સલાહ લેવી જોઈએ કે પછી કોઈ મેડિકલમાંથી કોઈ દવા લઈને તેને યોગ્ય સારવાર કરવી જોઈએ? આપ શું જણાવશો? પ્રાથમિક રીતે હોય પોતાની તંદુરસ્તી અને પોતાને એવું હોય કે હું વારંવાર બીમાર પડતો નથી ને ક્યારેક જ થયેલું છે અને 1 કે 2 દિવસનું હોય તો ઠીક છે, ઘરગથ્થુ પ્રયોગો કરી શકાય. નહીતર નજીકના નિષ્ણાત આયુર્વેદિક ડોક્ટર પોતાના વૈદ્ય પાસે જવું જોઈએ. જી, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો, ફેમિલી ડોક્ટર માં આપનું સ્વાગત છે. जी नमस्कार मैम, आई फजल है, मैं फ्रॉम गुजरात अहमदाबाद सिटी। जी मैम डॉक्टर साहब से मुझे पूछना था, मेरे को है ना मैम कफ का इश्यू बहुत है। मैं पूरे साल में 2-3 बार तो होते ही रहता है, कफ बहुत आता है मेरे को। मेरी एज 24 है। जी, एज 24 है? जी सर। ओके, और 1 साल में 2-3 बार होता है? जब भी कफ सर होता ये है मंथली यूँ समझ लो सर, जब सर्दी होती है तभी मुझे इश्यू बहुत होता है सर। ओके, और कंटिन्यू रहता है 2-3-4 महीने। कितने दिन चलता है ये? 15 दिन, सर महीना? 3-4 महीने चलता ही है। अच्छा, 3-4 महीने लंबे चलता है, फिर थोड़े दिन अच्छा रहता है और फिर से वापिस होता है? बस सर ऐसा इश्यू है सर। मैंने टेस्ट भी काफी सारे करे, नेगेटिव आते हैं सब सर। ओके ओके, तो आप अभी कोई डॉक्टर की दवाई चल रही है? नहीं सर, मैंने तो वैसे बंद कर दिया सर, थक गया हूँ मैं यार, क्योंकि मैं सर्दी भी होती है मैं कोई मेडिसिन नहीं लेता हूँ। सूखी खांसी या कफ वाली आती है? कफ बहुत आता है सर, कफ। ओके, और खाने के बाद या सुबह में ज्यादा आता है? नहीं सर, कभी भी, एनी टाइम। एनी टाइम। और छींके आना या सिर भारी? नहीं ऐसा कुछ नहीं है सर, ऐसा फैन भी नहीं होता है, केवल कफ बहुत आता है सर। आपके रिपोर्ट में कोई एलर्जी आया था? कोई कुछ नहीं, कोई इन्फेक्शन नहीं आया सर। नहीं, इन्फेक्शन नहीं, कोई एलर्जी का तत्व कोई रिपोर्ट में कुछ आया था चेस्ट एक्सरे में या नहीं कुछ ऐसा नहीं आया सर। एक्सरे नॉर्मल आया था? सब कुछ नॉर्मल है सर। ठीक है, मैं 2 दवाई आपको सजेस्ट करता हूँ। यहाँ से फोन कट होगा, आपको टीवी के ऊपर सुनना होगा। लेकिन अगर आपको ज्यादा रिजल्ट चाहिए और बहुत सेटिस्फेक्शन के साथ आंसर चाहिए तो यहाँ का समय के अभाव रहता है, तो हमारी हॉस्पिटल का जो नंबर है वहाँ पे फोन करके हमारी आयुर्वेदिक वैद्यों की टीम जो है उनके साथ बातचीत करो। अपने फोटो वगैरह जो रिपोर्ट्स वगैरह होते हैं वहाँ व्हाट्सएप नंबर है, तो वहाँ पे अगर आपको विजिट लेना हो तो आपका, हाँ, तो वहाँ पे अपॉइंटमेंट ले लो। नीचे नंबर आता है, निसर्ग आयुर्वेदम करके लिखा है, 722 से शुरू होता है। बराबर? ओके सर। मैं प्राथमिक औषध यहाँ से सजेस्ट कर रहा हूँ मैं। ठीक,
हाँ, उनको हम 2 औषध सजेस्ट करेंगे और लंबे समय के लिए 4 से 6 महीने के लिए लेने के लिए बोलते हैं, क्योंकि लंबा समय है। एक है चंद्रामृत रस और दूसरा है श्रृंगार अभ्र रस। दोनों में से 2-2 गोली लंबे समय के लिए लेना है। सुबह शाम दोनों टाइम खाली पेट चूरा करके शहद के साथ लेना है और ठंडा मीठा ये सब छोड़ देना है। ऊपर पानी, दवाई लेने के बाद ऊपर 15-20 मिनट के लिए पानी नहीं पीना है। જી આપણે રાજેશભાઈ, આ દર્શક મિત્ર જણાવ્યું તે અનુસાર તે લોકોને ઘણા લાંબા સમયથી કફની સમસ્યા છે, તો તેવી રીતે ઘણા લોકોને આવી સમસ્યા હોય છે, જો તેનો યોગ્ય સમય તેની યોગ્ય સારવાર લેવામાં ના આવે તો ઘણી બીમારીઓ થઈ શકતી હોય છે। તો તે બીમારીઓ કઈ હોય છે, તેના નિવારણ માટે શું કરી શકાય, તે પહેલા આપણે દર્શક મિત્રનો ફોન લઈ લેશું। હેલો, મહેન્દ્રભાઈ બોલું છું ગાંધીધામથી। જી નમસ્કાર, ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે, જણાવો। આપણે ગેસની તકલીફ હોય તો શું કરવાનું? ગેસની તકલીફ છે એટલે શું થાય? ઓડકાર આવે, પેટ ભારે થાય? ના, એવું કાંઈ નહીં। તો શું થાય? ગેસમાં તમને ભરાવો થાય પેસ્ટમાં? ભરાવો થાય, ક્યારેક લેટિન ઓછું લાગે। અચ્છા, અને કબજિયાત એટલે 2-2 દિવસ સુધી પેટ સાફ ન થાય એવું બને? હા, બરાબર। ક્યારેક ક્યારેક મહિનામાં 2 મહિનામાં ખવાઈ જાય તો। ઓકે ઓકે। અને તમને ગેસના લક્ષણોમાં ઓડકાર નથી આવતા સહેજે? ના, કાંઈ નહીં। ઓકે। નીચેના માર્ગેથી વધારે વાછૂટ થાય કે એવું બને છે? ક્યારેક આવે। ઓકે। ભૂખ બરાબર લાગે છે? હા, ભૂખ બરોબર એકદમ। ઓકે, એટલે પેટમાં તમને ગેસ ભરાઈ રહેતો હોય એવું લાગે, ખાધા પછી વધી જાય? ના। ઓકે ઓકે, સારું। હું 2 ઔષધ તો મહિના 2 મહિનામાં રાજુભાઈ, બોલો રાજેશભાઈ, 2 મહિનામાં 3 મહિનામાં। ઓકે ઓકે, સારું। અહીંથી ફોન કપાય છે। હું 2 ઔષધો સૂચવું છું, એ તમે લઈ લેજો, તમને સરસ થઈ જશે। એમને પેટ ભારે રહે છે અને પેટમાં ગેસનો સંચય થાય, પેટમાં ભરાવો થયા કરે છે, તો એક હિંગવાષ્ટક ચૂર્ણ આવે છે। એ હિંગવાષ્ટક ચૂર્ણ છે એ 1 ચમચી આયુર્વેદમાં છે ને ઔષધ લેવાના 15 સમય કીધા છે। એટલું બધું સૂક્ષ્મ વિજ્ઞાન છે। તો આ જે છે એ અપાન વાયુની વિકૃતિ થઈ છે ને એ સમાન વાયુને બગાડે છે, એટલા માટે સતત ગેસનો ભરાવો ત્યાં પેટમાં થયા કરે છે। તો એના માટે એવું હોય કે ભોજન પહેલા ઔષધ લેવાનું, પહેલા કોળીએ, પ્રથમ ગ્રાસે। એટલે ભોજન લેતા હો તો રોટલી દાળ ભાત શાક ખાતા હો તો એમાંથી ભાતનો 1 કોળીઓ લેવાનો, 1 ચમચી હિંગવાષ્ટક ચૂર્ણ લેવાનું અને 1 ચમચી ઘી લેવાનું, ત્રણેય 1-1 ચમચી લઈ મિશ્ર કરવાનું અને ખાઈ લેવાનું અને પછી ભોજનની શરૂઆત કરવાની। જેવું ભોજન પૂરું થઈ જાય એટલે ભોજનાંતરે, ભોજન થઈ ગયા પછી ચિત્રકાદીવટી નામનું એક ઔષધ આવે છે, 2 ગોળી ચૂસી જવાની છે, બરાબર છે। અને હમણાં લગભગ 2 થી 3 મહિના આથો આવેલી તમામ વસ્તુઓ અને મેદાની અને બેકરીની આઈટમ એમને છોડી દેવાની। જી, તો આપણે વાત કરતા હતા કે કફ અને ખાંસીની યોગ્ય સારવાર ન થાય તો બીજી કઈ તે બીજા કયા ઉપદ્રવો થઈ શકે? હા, ચોક્કસ। એક સંસ્કૃતમાં સરસ શ્લોક છે, પ્રતિશાયન કાશો સંજાયતે કાશેન શ્વાસો સંજાયતે। એટલે સામાન્ય શરદી થયું હોય, માણસ ઉપેક્ષા કરે અથવા એને કફ સમજી બીજી દવાઓ લઈને સપ્રેસ કરીને સૂકવી વખત ચાલી જશે, પણ વારંવાર થતું હોય તો પ્રતિશાયન કાશો સંજાયતે। કાશ એટલે ખાંસી, પ્રતિશાય એટલે શરદી। તો શરદીમાંથી ખાંસી થાય અને કાશેન શ્વાસો સંજાય। મોટા ભાગના દમના દર્દીઓમાં પાસ્ટ હિસ્ટ્રી જે જોવા મળે તો લાંબા ટાઈમની ખાંસી હોય અને એને દવા દીધેલી હોય, તો એ એલોપેથી સારવારને છોડીને આયુર્વેદને અપનાવવાથી ખાંસીમાંથી તમે ક્યારેય દમમાં પરિવર્તન ન થાય। 90% દર્દીઓ શ્વાસના, અસ્થમાના, દમના એ બચી જાય ખાંસીની પ્રાથમિક આયુર્વેદિક સારવાર જો કરવામાં આવે તો। જી, આપણી સાથે વધુ દર્શક મિત્ર જોડાઈ ગયા છે। હેલો, હેલો, નમસ્કાર, ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે, આપનું નામ જણાવશો? મહેન્દ્ર નામ। જી, ક્યાંથી વાત કરો છો? અમદાવાદ। જી, જણાવો આપનો પ્રશ્ન। હા, મને 2 વાર કફ થઈ ગયો હતો, પહેલા પણ કફ થતો, કફ પડતો હતો અને અત્યારે થોડું પડાય। જી, આપ થોડું જોરથી બોલવા આપને વિનંતી છે, આપનો અવાજ ધીમો આવી રહ્યો છે। હા, હું એવું જોઉં છું કે મારે 2 વાર કફની પ્રોબ્લેમ થઈ ગઈ છે। હા, એક આગળ પણ કફની પ્રોબ્લેમ થઈ ગઈ તો કફ પડતો હતો તો દવા ડોક્ટર લખી આપી હતી, કફ મટી ગયો હતો। હા, બરાબર। અત્યારે થોડો પ્રોબ્લેમ થોડો પડે છે, શરદીના કાલે વરસાદ પડ્યો ને થોડું નાયો હતો એમાં તો કફ થોડો થયો છે, તો ચિંતા વાળી વાત છે નહીં ને। સારું। ખાંસી કેટલા એટલે ખાંસી આવે છે તમને સૂકી કફવાળી? ના ના, ખાંસી નથી, શરદી નોર્મલ છે। ઓકે, તાવ આવેલો છે છેલ્લા અઠવાડિયા, 15 દિવસ, 10 દિવસમાં? 20-25 દિવસ પહેલા આવ્યો। ઓકે ઓકે। અને તમને બીજી કોઈ સ્વાદની, સૂંઘવાની કઈ ક્ષમતામાં કઈ ફેરફાર કેવું નથી થયું ને? ના ના, એવું નથી। ઓકે ઓકે। હા, તો અત્યારે સિઝન બદલાઈ છે, કદાચ માવઠું થયું છે એના કારણે થોડી વધારે તકલીફ હોય એવું પણ બની શકે છે, બરાબર છે। સ્વાદમાં તો એવું હતું સાહેબ, હા, કે સ્વાદ એવું નથી કે સ્વાદ ગાયબ થઈ ગયો, એવું નતું, પણ અલગ ટાઈપ નો સ્વાદ આવતો।
ઓકે ઓકે તો સ્ટોક કરાયેલો છે આપણે કોરોનાનો નેગેટિવ એ નેગેટિવ આવે છે. બરાબર, બહુ સરસ. એટલે તો સિઝનલ ફ્લુ હોઈ શકે છે કે જે એમને સામાન્ય શરદી પણ થતી હોય ઇન્ફેક્શન વગરની તો પણ હોઈ શકે છે. તો હું તમને 2 ઔષધો સૂચવું છું, એ પ્રશ્ન તમે કરશો એટલે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે. એક કફ કુઠાર રસ નામની ગોળી આવે અને બીજી એક વ્યોસાદી વટી આવે. કફ કુઠાર રસ અને વ્યોસાદી વટી બંનેમાંથી 2+2 4 ગોળી ભૂકો કરી મધ સાથે ચાટવાની, ઉપર પાણી નહીં પીવાનું અને ઠંડક વાળી અને ગળપણ વાળી વસ્તુઓ અમને ન ખાઓ એટલે તમને 1-2 દિવસમાં ફાયદો થશે, પરંતુ લગભગ 15 દિવસ 1 મહિના સુધી સંપૂર્ણ કોર્સ પૂરો કરજો. ઓકે ઓકે, થેન્ક યુ સર. જી રાજેશભાઈ, તો હવે અત્યારે જે વાતાવરણ બદલાઈ રહ્યું છે, જે વાતાવરણના કારણે ઘણા લોકોને એવું થતું હોય કે શરદી ખાંસીની સમસ્યાઓ થતી હોય, તો તે લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ, તેનું નિવારણ કેવી રીતે લાવી શકે? ઋતુ પરિવર્તન છે એ પ્રકૃતિનો નિયમ છે. એટલે આયુર્વેદમાં 3 પ્રકારની ઇમ્યુનિટી કીધી છે. સહજ એટલે માતા પિતા તરફથી મળે, બીજી કાલજ એટલે ઋતુ પ્રમાણે ઉંમર પ્રમાણે હોય, અને ત્રીજી યુક્તિકૃત છે. તો આપણે આપણી ઇમ્યુનિટીને સારી રાખવાની. કેમ કે પ્રકૃતિ પરિવર્તન પામશે. બહારથી ધારો કે કોરોનાનું કે બીજા કોઈ બેક્ટેરિયાનું, વાયરસનું, ગમે તેનું ઇન્ફેક્શન આવે, પણ આપણે મારું પોતાનું શરીર મેં ધારો કે એટલું બધું મજબૂત રાખ્યું હોય કે મને કોઈ તકલીફ ન થઈ શકે. બરાબર, તો એવી રીતે આયુર્વેદના ઔષધોનું આયોજન કરવાનું, દોષ વધવો ન જોઈએ. આયુર્વેદના આદર્શ નીતિ નિયમોનું જો પાલન કરવામાં આવે, કે ધારો કે આપણે બપોરે જમ્યા પછી ન સૂવું જોઈએ, દિવસ સ્વાપ ન કરાય, તો એ કફને વધવાનું કારણ છે. હવે કફ પ્રકૃતિનો માણસ હોય ને સતત ગળપણ ખૂબ ખાધેલું હોય, મીઠાઈ ખાધી હોય, દૂધ પાક ને એવું બધું ખાધું હોય, દહીં પણ વધારે ખાધું હોય, સુઈ જવાની આદત હોય, કફની પ્રકૃતિ હોય, મેદસ્વી વ્યક્તિ હોય, તો પછી એ વ્યક્તિને તો શ્યોર કે લાંબા ગાળાના કફના રોગો, ખાંસીના રોગો ને એ બધી તકલીફ વધી શકે છે. બરાબર છે, તો એ વ્યક્તિએ ધ્યાન રાખવું. એટલે અહીંયા એ છે કે ઋતુ પરિવર્તન થતી હોય ત્યારે એના નિયમો હોય છે. અત્યારે હાલ જે છે એ વસંત ઋતુ પૂરી થઈ અને ગ્રીષ્મ ઋતુ શરૂ થઈ છે. બરાબર છે, એટલે સામાન્ય રીતે ઠંડકવાળી વસ્તુઓ લઈ શકાય, પણ ઋતુ વિપર્યય થયો. ઋતુ વિપર્યય એટલે શું હોય કે શિયાળો ચાલતો હોય ને અચાનક ગરમી વધી જાય, ઉનાળો હોય ને એકદમ ઠંડી વધે, ઉનાળો ચાલતો હોય ને વચ્ચે વરસાદના લક્ષણો જોવા મળે. એટલે ઋતુ પોતાનું સ્વભાવ બદલી નાખે. બરાબર, તે સ્વભાવ બદલી નાખે ત્યારે ઇમ્યુનિટી ડલ હોય, એ લોકોને હેરાનગતિ થાય. તો એ દરમિયાન રોગ ન થાય માટેની કાળજી રાખતા રહેવું પડે. હેલો જી જી, આપણી સાથે દર્શક મિત્ર જોડાઈ ગયા છો. હેલો હાજી. જે આપની પાછળથી બહુ અવાજ આવી રહ્યો છે, આપ શાંતિથી વાત કરી શકો તેવી જગ્યાએ જઈ શકો છો? જી, આપનું નામ જણાવો અને ક્યાંથી વાત કરી રહ્યા છો? હું અમદાવાદ થી બોલું છું અને હું મને મગજનો હેમરેજ છે. અચ્છા, બ્રેન સ્ટ્રોક આવેલો છે? હા. કેટલા સમય તો એના માટે મને 8 થી 10 વર્ષ થઈ ગયા. અચ્છા અચ્છા, અને ઉંમર કેટલી છે આપની? મારી ઉંમર 60 નું ચાલે છે ત્યારે. અચ્છા, એટલે 50 વર્ષની ઉંમરે તમને બ્રેન સ્ટ્રોક આવે તો? હા, એટલે મને શું થયું, મારી ટ્રકમાં બેઠો ને પલટી ખાઈ ગઈ હતી. અચ્છા, હા. એટલે ટ્રોમેટિક હતું, આઘાતજન્ય હતું, તમારા શરીરમાં કોઈ ખામીને કારણે થયું નહોતું? ના ના ના, કોઈ ઓકે ઓકે, સારું. અત્યારે તમારો પ્રશ્ન શું છે અને તમારા શરીરમાં ચેતન બધું પાછું આવી ગયું? સ્પીચ તો લાગે છે કે તમને મોટા ભાગે પાછી આવી ગઈ હશે, બોલો. હા, પાછું આવી ગયું છે, પણ દવા કંટ્રોલ ખાવી પડે અત્યારે. અચ્છા અચ્છા, 10 વર્ષથી ખાવ છું દવા. ઓકે, અને ન ખાઓ તો વચ્ચે ગેપ પડે તો શું તકલીફ થાય છે તમને? હા, તો મને માથું પાછું પકડાઈ જાય, પાછળનું બાજુ છે ને એ બધી નસો જયારે પકડાઈ જાય ને એવું થાય. ઓકે, તમને એક બાજુનો લકવો પડે તો કોઈ પણ એક બાજુનો કે આખા શરીરનો કે એવું કઈ? હા, મને એ ભાન જયારે થયું મને ત્યારે ભાન નહોતી, કોમામાં જતો રહ્યો. અને કેટલા સમય સુધી? 5 દિવસ ભાનમાં આવ્યો હતો. અચ્છા, 22 દિવસે તમે ભાનમાં આવ્યા હતા. તો આ અતિ ગંભીર ડોક્ટરે મને કહ્યું કે તમને જયારે સાધારણ લકવો થઈ ગયો. બરાબર છે, ઓકે. એટલે આ પરિસ્થિતિ છે ને ગંભીર છે, એટલે તમારા જૂના જે રિપોર્ટ હોય, MRI હોય, એ વખતે કઈ બીજી ટ્રીટમેન્ટ કરી હતી એના કાગળો હોય એને તમે ફોટા પાડો, અને અમારા ત્યાં હોસ્પિટલનો જે નીચે નંબર આવે છે નિસર્ગ આયુર્વેદનો, ત્યાં નીચે લખેલો છે 722 થી શરૂ થાય. એટલે ફોટા પાડી અને અમને મોકલી શકો, અને ત્યાં અમારા આયુર્વેદિક ડોક્ટર્સની ટીમ હોય છે, ત્યાં વાતચીત કરી કન્સલ્ટેશન કરાવો. મને રૂબરૂ બતાવવા આવવું હોય, અમારા આયુર્વેદિક ડોક્ટર્સની ટીમની પણ કન્સલ્ટેશન પેરેલલ ચાલુ હોય, તો ત્યાં પણ તમારે કન્સલ્ટેશન કરાવવું હોય. તમે જેમ એક ડોક્ટર પાસે જાઓ છો એવી રીતે અમારી પાસે આવવાનું હોય આયુર્વેદિક ડોક્ટર તરીકે. તો આ પ્રશ્નોનું નિરાકરણ આવી શકે. અહીંયા સમયનો અભાવ હોય અને ખૂબ તમારી પરિસ્થિતિ ગંભીર છે,
બરાબર છે. એટલે એ બ્રેઇનમાં કેટલું નુકસાન થયું, કઈ દવાઓનું કેટલું, ઔષધનું કેટલું મેનેજમેન્ટ કરવું, ડોઝનો, એ ખૂબ ડિટેલ ને સમય ખૂબ માંગી લે. એટલે રિપોર્ટનો અભ્યાસ કરવો જોઈએ. કાં તો વ્યક્તિગત અથવા તો રિપોર્ટ મોકલીને અમારા ટીમ સાથે તમે વાતચીત કરો. ચોક્કસ તમને આ પ્રશ્નમાંથી નિરાકરણ કરાવીશું આપણે. જી ડોક્ટર, તો ઘણી વાર એવું થતું હોય છે કે નાનું બાળક હોય તેને છાતીમાં કફ ભરાઈ જતો હોય છે, તો તેને મોઢાથી કફ કાઢવાની તેવી કોઈ ખબર નથી પડતી હોતી, તો માતા પિતાએ શું કરવું જોઈએ કે તેનો મળ વાટે તેનો કફ દૂર કરી શકાય? હા, એટલે બે રીતે કરી શકાય. એને ટ્રેનિંગ પણ આપી શકાય. આપણે જે બાળક જયારે જન્મેલું હોય તો એને પેશાબ કરવાની આદત ના હોય, પણ 10, 15, 20, 25, 50 વખત એને તમે સતત એના ઓટો સજેશન એને આપવામાં આવે કે નહીં હવે તો આવી રીતે છે, એટલે એના માઇન્ડમાં ફિક્સ થાય કે હા બાથરૂમમાં લઈને જાય મમ્મી એટલે પપ્પા કે મમ્મી તો એને પેશાબ કરવાનો છે, એટલે કંટ્રોલિંગ આવતું જાય. એવી રીતે એને કફ કરવાનું, કાઢવાનું, એ જે છે ને કફને હંમેશા છે ને કાઢી નાખવો જોઈએ, કેમ કે ફોરેન બોડી છે, એબનોર્મલ ફોર્મ થઈ ગયું હોય એનું, બરાબર છે. અરે એ વસ્તુને બહાર કાઢી નાખવું જોઈએ, તો એની પણ ટ્રેનિંગ આપવાની છે, એ પણ આપી શકાય છે. પણ એને એનો કચરો જયારે ફંક્શન પતી જાય પછી ખૂણા ઉપર ભેગો કરીને મૂકી દઈએ અને પછી બીજા દિવસે ગંધ આવે તો ઉપર સ્પ્રે નાખીએ, બરાબર. વળી પાછો ત્રીજા દિવસે ફરીથી આવ્યું તો સ્પ્રે નાખીએ. તો એ સ્પ્રે જે છે એ એલોપેથીની ચિકિત્સા છે, બરાબર છે, કે એને સારું અત્યારે સારું થઈ લાગે છે. ફેંકી દેવો એ આયુર્વેદનું ચિકિત્સા છે, કે રસ્તામાં તમે જતા હો તો ગંદકી પડી છે તો એને શાંતિથી લઈ અને ખાબોચિયામાંથી પાણી નાખીને સાફ કરી દેવું, એ આયુર્વેદની પદ્ધતિ છે. રોગોમાંથી હંમેશ માટે બહાર નીકળવાની આયુર્વેદ સલાહ આપે છે. આપણી સાથે વધુ એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો. હેલો, ફેમિલી ડોક્ટર માં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો અને ક્યાંથી વાત કરો છો? બોલું છું મોતીભાઈ. જી જણાવો આપનો પ્રશ્ન. મારી ઉંમર 65 વર્ષની છે, બરાબર. હવે પેટ સભાઓ દોષ સભાને પાછી મારું છું. શું થાય છે તમારો પ્રશ્ન? શાંતિથી ફરીથી બોલો. જે આપના ટીવી નો અવાજ બંધ કરી દો એટલે આપનો અવાજ સંભળાય. જે દર્શક મિત્રોને ખાસ વિનંતી રહેશે કે જ્યારે પણ ફોન કરે ત્યારે પોતાના ટીવી નો અવાજ બંધ કરે, જેથી તમારો પ્રશ્ન અમે સાંભળીને તમને ન્યાય આપી શકીએ. જી ફરીથી એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો. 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 જી નમસ્કાર, ફેમિલી ડોક્ટર માં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો? હા, આપને અવાજ આવી રહ્યો છે? જી જી ડોક્ટર, તો આપણે વાત કરી કે નાના બાળકોને જો કફ ભરાઈ જાય તો માતા પિતાએ કેવી રીતે તેને ટેવ પાડવી જોઈએ. હવે કોઈ મોટું માણસ છે, કોઈ મોટી ઉંમરની વ્યક્તિ છે, તેને ઘણા સમયથી જે જૂનો કફ છે, જે નરમ કફ થઈ ગયો છે, તેને દૂર કરવા માટે આયુર્વેદિક ઉપચાર શું છે તે પહેલા આપણે દર્શક મિત્રોનો ફોન લઈ લઈશું. હેલો. હેલો. જી નમસ્કાર, ફેમિલી ડોક્ટર માં આપનું સ્વાગત છે. હેલો. જી આપને અવાજ આવી રહ્યો છે? હેલો. જી આપના ટીવી નો અવાજ. મારા ઘરવાળાને તકલીફ છે થોડીક, આપણે એમને શું એક મણકામાં મચકોડ છે એમને અને બે બોલનો વ્યવસાય છે. અચ્છા અચ્છા, એટલે એમને મણકામાં તકલીફ છે? હા, મણકામાં તકલીફ છે, અમને મચકોડ છે મણકામાં અને અમે MRI ને CT સ્કેન બધું કરાયું, એમને બોલ્ડ બે ઘસાય છે. અચ્છા, શું થાય છે એવું કીધું છે? હા, એમને મણકામાં મચકોડ છે અને એમને શું બે બોલ્ડ ઘસાય છે એવું. બોલ્ડ ઘસાય છે બે. અચ્છા અચ્છા અચ્છા, એટલે એમને છે ને થાપામાં તકલીફ થાય છે? થાપામાં? હા, થાપામાં. બરાબર છે. અને ચાલવામાં તકલીફ પડે, ખૂબ અશક્તિ થઈ જાય અને દુખાવો થાય? બહુ તકલીફ પડે છે. બરાબર. તો એ વાસ્ક્યુલર નેક્રોસિસ નામનું નિદાન થયું છે રોગનું? હા, એમનું નિદાન શું? એટલે નિદાન શું થયું છે? એમને લોહી નથી પહોંચતું ને ઉપરનો થાપાના હાડકાનો ઉપરનો બોલ હોય ને જે એ ખવાઈ ગયો છે એવું કીધું છે ડોક્ટરે? હેલો. હા, બોલો બોલો, હું સાંભળું છું. હા, એટલે એમને થાપાના હાડકાનો બોલ ખવાઈ ગયો છે એવું કઈ નિદાન થયું છે એમને? હા, એમને કે ઓપરેશન આવશે એવું કહી છે, પણ અમારે શું એમને મગજનું બી ઓપરેશન કરેલું છે, 2 વર્ષ થયા, એટલે અમારે હવે કોઈ ઓપરેશન કરાવવું નથી, અમે બી આવી ગયા છીએ, કારણ કે એક તો ઓપરેશન છે મગજનું, કારણ કે એને લીધે શું એમને લોહી બહુ ઓછું થઈ ગયું છે, એને લીધે ગોલ્ડ બહુ ઘસાય છે. એમની ઉંમર કેટલી છે?
ઉંમર કેટલી છે? તમારી ઉંમર કેટલી? 38. હા, એટલે આમાં બે વસ્તુ થઈ શકે. તમે વ્યક્તિગત એપોઇન્ટમેન્ટ લઈને બતાવવા માટે આવો, કેમ કે આ બે, એક ઓપરેશન થયું, બીજી પણ ગંભીર પરિસ્થિતિ છે, બરાબર છે. અને આ કેવું હોય કે ખાલી ટીવી ઉપર કરવાથી ઘણું બધું ડીપમાં જવું પડે. એક બ્લડ નો ફ્લો છે કે નહીં, બીજા કોઈ કારણ હતા નહીં, કોઈ સ્ટીરોઇડ લીધી હતી, કોઈ એન્ટીબાયોટિક લીધી હતી, અને કોઈ દવાની આડઅસર રૂપે જો એ થાપાના હાડકાનો ભાગ જે ઉપરનો ગોળાકાર હોય ખવાઈ ગયો હોય તો બહુ જ લાંબા ગાળાની 10 થી 12 મહિના સુધી, 1.5-2 વર્ષ સુધી પણ ચાલી શકે એવી પણ ટ્રીટમેન્ટ આયુર્વેદમાં છે. એવા એવાસ્ક્યુલર નેક્રોસિસ નામનો જો રોગ હોય તો એનું પણ નિદાન થઈ અને ચોક્કસ થઈને એનું આપણે સારવાર કરી શકીએ. બસ્તીકર્મ કરાવવાની થાય અને ઘણું બધું પૂછવું પડે, ઘણા બધા પ્રશ્નોની વાતચીત ને બધું ચર્ચા કરવી પડે. અને કમરની તકલીફ છે તો એમને ચાલવામાં કેવી કેપેસિટી? ચાલવામાં તો કેવી રીતે શું કે બહુ ચાલી નહીં શકતા, જેવું જોઈએ એવું બેસી બી ના શકે, કામ બી ના કરી, અને આમ બહુ થબો દઈને ઊભું થવું પડે છે એમને. બરાબર. હા, એટલે બે વસ્તુ છે. નીચે નંબર આવે છે નિસર્ગ આયુર્વેદ નો 722 થી શરૂ થાય છે, બરાબર છે? 722 થી. હા, 722 થી શરૂ થાય. 722 797 5241, બરાબર. એટલે આ નંબર ઉપર તમે કાં તો એપોઇન્ટમેન્ટ લઈ રૂબરૂ બતાવવા આવો, અથવા બધા રિપોર્ટ્સ અમને ફોટો પાડી અને વોટ્સએપ કરો, અને અમારું વાતચીત થતી રહેશે. 2 કે 3 વખત વાતચીત થશે, એટલે તમારા ઘેર બેઠા કુરિયર થી જો સારવાર મંગાવી હોય તો પણ અમે મોકલી આપીશું, બરાબર છે. ટેલિમેડિસિન નો પણ આપણી પાસે ઓપ્શન ઉપલબ્ધ છે, તો એ થઈ શકે છે. અને આમાં બસ્તી કરાવવાની જરૂર છે. હું બે હા, એટલે ઘણો ફરક પડે. તો તમે એ નંબર ઉપર એપોઇન્ટમેન્ટ લઈ લેજો, તમે એડ્રેસ ને બધું ત્યાંથી લઈ લેજો. હા, ત્યાંથી સમય લઈ લેવાનો. એ બધું ત્યાં પૂછી લેજો તમે, એટલે અહીંયા બીજા દર્શક મિત્રોના કોલ વેઇટિંગ છે ને, તો સમય આપી શકાય એટલા માટે. હા, અહીંથી 2 ઔષધો સૂચવું છું, તમે ત્યાં સુધી સારું કરાવી શકો છો. ફોન કપાય છે, ટીવી પર સાંભળો. એમને ગંભીર પરિસ્થિતિ છે, મણકાની પણ હોઈ શકે અને આ પણ છે, બ્રેઇનનું પણ કોઈ ઓપરેશન કરાવેલું છે. એટલે ઘણી બધી એવી પરિસ્થિતિ છે, જાણવું જરૂરી છે. દર્દીને પોતાને ખબર ના હોય, મેડિકલ ટર્મ્સ એટલી અઘરી હોય કે ભલભલા એક્સપર્ટનું પણ મતી મૂંઝવાતી હોય. તો એ સમયે એક છે લાક્ષાદી ગુગળ અને બીજું એક છે ત્રયોદશાંગ ગુગળ. 2 ઔષધિ હું અત્યારે હાલ સૂચવું છું, પ્રાથમિક એમની જે તકલીફ છે એના માટે. બંનેમાંથી 2+2 4 ગોળી નવશેકા ગરમ પાણી સાથે એમને પી જવાની છે, બરાબર છે. આનાથી રાહત થવાની શરૂ થાય અને અમારા ત્યાં સંપર્ક કરી અને સારવાર શરૂ કરાવે તો ચોક્કસથી એમને ઓપરેશનમાંથી બચાવી શકાય એવો આપણે માર્ગ આયુર્વેદમાં છે જ. ઋષિ મુનિઓના રચેલા મહાન શાસ્ત્રોની પાસે બધા જ પ્રશ્નોના જવાબ છે. જી જી ડોક્ટર, દર્શક મિત્રોના સતત ફોન આવી રહ્યા છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે. તો આપ છેલ્લે આ જે ખાંસીને લગતી સમસ્યા છે તેને લઈને દર્શક મિત્રોને શું સંદેશો આપવા ઈચ્છો? ચોક્કસ. ખાંસી હોય, સૂકી હોય કે કફવાળી હોય, બંનેમાં ઘરગથ્થુ આપણે 4 કે 5 વસ્તુની વાત કરીએ. અરડુસીના બાળક હોય તો 5 પાંદડા, મોટી વ્યક્તિ હોય તો 10 થી 15 કે 20 પાંદડા હોય એને ક્રશ કરીને લઈ શકો, ઉકાળીને લઈ શકો, એનું પાણી પી શકો છો, બરાબર છે. કડવું લાગતું હોય તો ઠંડુ પડ્યા પછી એમાં મધ નાખીને પણ તમે લઈ શકો. બીજું કે પિત્ત વધારે હોય તો એ લોકોએ કાળા મરી ન લેવા જોઈએ, બરાબર છે. એટલે ગરમી હોય, ગળામાં દાળ થતી હોય, ગળફામાં ક્યાંય લોહી પડ્યું હોય તો કાળા મરી અને સૂંઠ ઓછા વાપરવા. કાળા મરી ખૂબ ગરમ છે, બરાબર. તો એવી વ્યક્તિઓ ખાલી ઇલાયચીનો દાણો રાખીને અથવા તજનો ટુકડો રાખીને મોઢામાં ચૂસી શકે. જેઠી મધનો ટુકડો પણ ચૂસી શકે છે. વધારે ધારો કે કફ વધારે છે તો કાળા મરીનો છૂટથી ઉપયોગ કરી શકાય. સૂંઠ, કાળા મરી, હળદર, બરાબર છે. અને સાથે જો એલચી પડી હોય તો એલચી અને અરડુસી હોય તો અરડુસી, આ બધાનું મિશ્રણ કરી અને તમે તૈયાર કરીને મધ સાથે લો તો તરત ખાંસીમાં તમને ફાયદો થઈ શકે. 3 થી 5 દિવસમાં ફાયદો થઈ શકે. જરૂર પડે તો આયુર્વેદના ઔષધો લેવા જોઈએ. એક ફેમિલી ડોક્ટર હોય એવી રીતે ફેમિલી વૈદ રાખો અને હંમેશા આયુર્વેદની સારવાર પહેલા જ તબક્કે સારું થઈ જાય પછી આયુર્વેદ કરીશું એ માન્યતાનો ફેરફાર કરી લાંબા ગાળા સુધીની બહુ ઝડપથી આયુર્વેદ સારવાર અસર કરે છે તો આયુર્વેદ અપનાવો. જી જી ડોક્ટર, ખાંસીને અને કફને લગતી દરેક સમસ્યા, જે જૂનો કફ હોય, નવો કફ, દરેક સમસ્યાને લઈને આપ ખૂબ સરસ માહિતી પૂરી પાડી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ધન્વંતરી, જય આયુર્વેદ. જી, તો ફેમિલી ડોક્ટરમાં આજે આટલું જ. મને રજા આપશો. નમસ્કાર. શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR લાઈવ પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.